જામનગરના ગઈઢા છે ડોહલિયા ગાતા દેશી જૂના દેશી રાગ ને જૂના જૂના અને અત્યારે તો આ બધા ડિસ્કો આવી ગયો હોય કેવા ગાતા ખબર અભિમાન ગુજરી હોય અભિમાન હાલો જોવામાં અભિમાન ગુજરી અભિમાન ગુજરી હોય અભિમાન ગુજરી હાલો જોવામાં અભિમાન ગુજરી પછી કેવા ગાતા ખબર એ તાજમ છે માડી તાજમ છે તારા ખોખલિયા મોઢડા ને તાજમ છે એ તાજમ છે માડી તાજમ છે તારા ખોખલિયા મોઢડા ને તાજમ છે કેવા ગાતા ખબર એ વીણવા છે મારે વીણવા છે આ ચંપાના ફૂલ મારે વીણવા છે
આપણે એક ભાઈ એક કલાકાર છે ભાઈ, તો નાનો એવો રાહુલ કે આપીએ ભાઈને. આપણે ગાય રાખી તો બાર ગામના મહેમાનને શું થાય કે આ કદાચ સોટી જ પડ્યા એક ધારા. મને તો બધા ઓળખે છે થોડા દિનો. ઓળખો કે નથી ઓળખતા? ઓળખો ને ભાઈ આવે વડા મારા બાપ સીનાની દેવી એ વડા મારા બાપ ડુંગર ભાગજીની દેવી બાપ આજે એક મોંઘેરી મહેમાન ગતિ માણવા ઉતર્યું હે મારા બાપ. વડા સેવક મારા બાપ એ ડુંગર વાઘજીની દેવી મારા બાપ આજે એની વસ્તીના હાથમાં મુઠ્ઠી કડુકો ખાવા ઉતર્યું હે મારા બાપ. મોટી કડુકો ખાય અમીનો વટકા લેવા ઉતરી છે મારા બાપ. વડા મારા બાપ ડુંગર વાઘજીની દેવી આવે છે મારા બાપ. એ વડા મારા બાપ સીનાના ભગવા વ્યક્તિ દેવી કહેવાય. એ મને ગઢ પાવાના વેરાગની દેવી મારા બાપ ડુંગર વાઘજી મારા બાપ ડુંગર હતા ને બધી નાય ગામની મલીપા ડાકલો વગાડવા આવ્યો. એ ગામની મલીપા ડાકલો વગાડવા જાય બધી નાય વગાડતા વગાડતા ડાકલાનું પડું ફૂટી જાય ને ત્યાં મારો બાપ 100 મહિનાનો વાગલો ડાકલાના પોડાની મલીપા બોલે હો. ત્યાં હાલ્યા બાપ એક તો 100 મહિનાનો વાગલો એક આયુની ખર્જુની માલિપા બેસાઈ ગયો. ડુંગર પાસે ગઢ પાવાની દેવી આપી આવી ઉભી રહી મારી ગાય કે રવાજે મારા 100 મહિનાના વાઘલા મને પાવાની દેવી ને ટકોરા રહેવા દે. એક દિના સમયની મારી પાસે તારી હામી આવી ઉભી ન રહે તો મને ગઢ પાવાની દેવીને ખાધે ખોટ લાગે મારી નાય દેવીને ખાધે ખોટ લાગે મારી નાય.
માલિપા હર્ષદ ગામના આંગણે મારા બાપ ये આગળ ગઢ પાવાની દેવી ગાદી માથે બિરાજમાન થઈ છે બડા અમારા બાપ ડુંગર વાઘજીની દેવી અને કદત ગાદી માથે બિરાજમાન થઈ હોય ને મારા બાપ ત્યારે 52 ગઢનો વાવટો ચડાવ્યો હોય મારા બાપ એ 52 વીઘાનો બગીચો બનાવ્યો હોય બડા મારા બાપ ડુંગર વાઘજીની દેવીએ એ મારા બાપ સીનાના નંબર ભાગલાની દેવી એટલે યતજા 52 ગજની ફરકે જોઈ મારું હૈયો હરકે देवी तारा मंदिर याबा बोले जीड़ा बोल के हार मारी हकत हार मारी हकत
ભોડિયા શીખેની મલીપા બાપ વડા મારા બાપ ડુંગર બાગડીની દેવીને રંગ આવ્યો હોય પણ કેમ આવ્યો હોય મરી નાય એ હવે રંગ આવ્યો માં હવે રંગ આવ્યો રે દાદા ડુંગરની દેવીને હવે રંગ આવ્યો નો તેડો મારી નાયતો નો તેડો રે દાદા ડુંગરની દેવીના પદડે નાયતો નો તેડો મારી પાવાની દેવી હતી ને ભાઈ બાળો રાજા 6 મહિનાનો બાળ હતો જરીક વાર બેહી જાઓ વાતો કરી લઈ બાળો રાજા 6 મહિનાનો હતો નાનો હતો એના મા બાપ ગંગાઈ પતાઈ રામચરણ પામી ગયા ભાઈ એટલે પાવાની દેવીએ બાળા રાજાને મોટો કર્યો પાવાની દેવી રૂપાની દોરી હોનાનું પાયણું પાવાની દેવી ભાઈ બાળા રાજાને હિસકે હિસકાવે
લે મોટો કર્યો સમજણા જેવડો થયો જુવાન થયો ભાઈ આ તો પાવાની દેવીનો રાજા હતો ભાઈ બાળા રાજાને ભાઈ પાવાની દેવી ઉદયપુર જોધપુર બાળા રાજાનો હક પણ કરે રાણી મંગલ હારે અને બાળા રાજાને પાવાની દેવી પૈણાવા જાય એટલે તે બાળા રાજા ભેગા જાનમાં માતાજી જાનમાં ગયા હતા એ ધોરાને ધોમરા જોડા મોરા દેવ રે ધોરાને ધોમરા જોડા મોરી રે આમાં ધીમે ધીમે બધું હાલે આવના જેવું આપણા મગનભાઈ વાહજારિયા વાળા જેવું ખાતું છે હા હા લેવાના છે એ તો આઈ ખરી શીખ્યો પણ ભુવા પટેલ લઈ લે પછી એમાં હું એક વાત કરું કે આપણે કોઈ જે વનમાં ફરવા જાય ત્યાં કોઈ ફરવા જાવ તો બધે ધ્યાન રાખજો ત્યાં આપણે થોડું ખવાય પીવાય એવા લોકો નથી આપણેથી ખવાય નહીં કોઈનું પાણી કોઈ દુકાનો એ લોકોએ નાખેલી છે ટૂંકમાં વણકર લોકો હોય તો આપણેથી આ ગંધવાળા ને બધી વણકર બધા સમજ છે યાર કરી તો દો હવે એ સમજી ગયા બધા કોઈ એટલે વનમાં ફરવા ના જતા એમ અને જાવ તો કોઈ ખાતા પીતા નહીં એમ પાવાની દેવી હમારે હાથ ગારવા હાલી નીકળીને
હેમાળાના કેળા માથે પાવાની દેવી હાયલા જાય. સોમીડો માંગણ માં ખોડિયાની રણની દેવીની આરતી કરે. તે રણની દેવી સોમીડા માંગણ પાસે જઈ અને કેવા લાગે કે એ મારા સોમીડા, ઓઠ બેટા, તારી પાવાની દેવી અમારે હાડગાર વહી જાય છે. એટલે સોમી માંગણે કીધું કે નહીં મળી, હું તો કારા માથાનો માનવી કેવા, અને એ તો દેવી છે, એ મારાથી પાછી નો વરે માડી. એટલે તે રણની દેવી કીધું કે બેટા જો જગતની અંદર સોમીડા તારાથી જો પાવાની દેવી પાછા ના વરે ને તો જગતમાં કોઈથી પાછા ના આવે. અને જો પાવાની દેવી અમારે હાડગાર વયા જાહે ને તો જગતમાં હંકાર મસી જાહે. એટલે મારા સોમીડા તું જા. એટલે સોમી માંગણ પાવાની હિમાળાના કેળામાં જઈ ઉભા રહ્યા. પાવાની દેવીને કેવા લાગ્યો કે હે મારી કુળની દેવી પાવાની દેવી, બે ઘડી થોપો માડી, મારો એક ગરીબની અરજ તો સાંભળતા જાવ. અમારે વહી જાવ એનો મને કોઈ અફસોસ નથી મળી, પણ મારી સોમીડાની એક વાત તો સાંભળો માડી. એટલે પાવાની દેવી સોમી માંગણને કેવા લાગે કે હે સોમી માંગણ, માંગ બેટા, તને માંગ જો આપું. એટલે સોમી માંગણે તેથી પાવાની દેવીને એમ કીધું કે નહીં મળી, એમ મારે માગવું નથી, પણ મારો એ ઘડી મજરો સાંભળતા જાવ ને તો મને સોમીને જરા જીવને સદગતિ મળે. તે પાવાની દેવી સોમી માંગણને કેવા લાગે કે એ સોમી, સોમીડા માંગણ વગાડ, તારો વેણા જંતર વગાડ. આજે હું તું વગાડ ને હું પાવાની દેવી સાંભળું. એટલે સોમી માંગણે ભાઈ વેણા જંતર વગાડ્યું. એક ટપોરો માર્યો તો પથ્થર હતું ને પાણી થઈને હાલી નીકળ્યા હતા. બીજો ટપોરે જલમાં માછલીનો ટોળો વરી ગયો. ત્રીજો ટપોરે ભગવાનનું ઇન્દ્રાહન ડોલવા માંડ્યું. આવો સોમી માંગણ વેણા જંતર વગાડતો હતો ભાઈ. પાવાની દેવી ખુશ બની ગયા કે હે મારા સોમીડા, માંગ માંગ બેટા, તને આજ તો માંગ મોજો આપો, કે તો પાવો ડુંગર આપી દઉં. પાવા ડુંગરમાં આજ મારે રહેવું નથી, બાળા રાજાએ મને ડાઘ દીધો, મારે હાડગારો વહી જવું. માંગી લે સોમીડા, આજ તને માંગ્યું મોજો આપો. એટલે સોમી માંગણ પાવાની દેવી પાસે વસન માંગે કે એ માડી, જો કદાચ વસન દેતા હોય ને માડી તો ભાવે મળી પાછા. એટલે તે પાવાની દેવીએ કીધું નહીં સોમીડા, બીજું માંગી લે, આ રેવા દે, બીજું માંગ, જે માંગ રાજ ધન દોલત પાટ જે માંગ આપી દઉં. પાવે પાછું આવવાનું કેમાં રહેવા દે મારા સોમીડા. તે સોમી માંગણે કીધું કે મળી, બાળો રાજા તો કાળા માથાનો માનવી હતો, તને મારી ખબર હતી કે એ કાળા માથાનો માનવી છે. મળી તમે આજ આપ દર્શન દેવાનું બાળા રાજાને કીધું, તઈ મારી આજે અમારે જવું પડ્યું. તમને મારી ખબર નહોતી કે બાળો રાજા મારો શેડો ચાલશે, તને તો મારી જુગો જુગની ખબર પડતી હતી. તો બાળા રાજાને શું કરવા તે કીધું કે હું આપ દર્શન આપી. એ સોમી માંગણે તેથી પાવાની દેવીની ભૂલ કાઢી હતી ભાઈ. તે પાવાની દેવી કેવા લાગે કે હે સોમીડા, જાઉં પાવે આવું પાછી, પણ એની એક શરત છે કે બોલ મળી, કે જા મારા બાળા રાજા પાસે મારી માથાની મોર છે ને સોમીડા માંગણ મને લાવી દે તો હું પાવે પાછા આવું. એટલે સોમી માંગણ બાળા રાજા પાસે પાવાની દેવીની માથાની મોર લેવા હાલી નીકળે. રાજમહેલમાં જાય. બાળો રાજા ભાઈ અંધાર કોટડીમાં જઈ પાવાની દેવીનું રટન કરે. બાળોનો રાજા ગાંડો તુર બની ગયો, જગતમાં આજ મારી પાવાની દેવી વહી ગઈ, હવે મારા જગતની અંદર રહેવાય નહીં. એટલે સોમી માંગણ જઈ હામો જઈને બાળા રાજા પાસે જઈને ઉભો રહ્યો. બાળો રાજા અવરું ફરીને ઉભે છે. તે સોમી માંગણ કેવા લાગે કે એ બારુડા, એટલે સોમી માંગણ બાળાને શું કહે છે ખબર કે સોમી માંગણ
બાળા રાજા આજ તારી દેવી હેમારે વહી ગઈ. હું માથાની મોર લેવા આવ્યો. એટલે બાળો રાજા સોમી માંગણને જવાબ નથી દેતા. એટલે સોમી માંગણ શું કે ખબર? એ સોમી રે માંગણ આવ્યો કારુડીમાં. એ સોમી રે માંગણ આવ્યો કારુડીમાં. એટલે બાળો રાજા સોમી માંગણને કેવા લાગે કે ભાઈ જગતમાં કોઈ છે નહીં મારું, મારી દેવી વહી ગઈ, મારે આ જગતની અંદર રહેવું નથી. સોમી નો કે બાપુ એક ફેરે તો કઈક બોલો, એક ફેરે તો સામું જોવો. એ રાણી મંગલ બોલાવે તું બોલ બાળ રાજા. રાણી મંગલ બોલાવે તું બોલ બાળ રાજા. તું બોલ બાળા રાજા. તો એ બારોડો રાજા બોલતો નથી કે રાજા રાણી મંગલ બોલાવે બોલ બાળા રાજા. બારોડો રાજા બોલતો નથી ભાઈ. સોમી માંગણ હમો વાત નથી કરતો. એટલે તઈ સોમી માંગણ હું કે ખબર કે તારી દેવી બોલાવે તું બોલ બાળા રાજા. તારી દેવી બોલાવે તું બોલ બાળા રાજા.
આણે એ જાંજરું રે જાંજરું મારી દેવીનું જાંજર હે માનું રે ભગ પરમાણે જાંજરું રે જાંજરું મારી દેવીનું જાંજર હે માનું રે આજે આપણા આ જમાનાનો ઢારો છે ને આગળના ગઈઢાનો ઢારો હજી તમને નથી સાંભળ્યો. ગઈઢા આ જીલણીઓ કેવી રીતે ગાતા ખબર? એ ખંભે ખાતીલો મનો એ ખેહડો રે ખેહડો મારી દેવીનું જાંજર હે માનું રે મનો એ કઈડે કંદોરો શોભતો રે શોભતો મારી દેવીનું જાંજર હે માનું રે મનો મારી દેવી
પ્રેમથી બધાય બે હાથ અધર કરી એક માની છે બોલો માં રાજી થઈ જાય. બોલે મહાકાળી માતની. બે હાથ બધાય અધર કરજો, કોઈને પાપ નહીં પડે ભાઈ. તમારા થોડા ઘણા દુઃખ હશે ને, જે બોલવામાં જે કઈ બે હાથ અધર કરશો ને દુઃખ બધા વયા જાય. હો બોલે મહાકાળી માતની. મારી પારખરિયાયલી, મારી હકતિયાયલી, મારા કોયલા વીર દાદાની, સીણા દાદાની, મારા ડુંગરજી વાઘજીની, રખા દાદાની દેવીની, રખા દાદાની, કોયલા ડુંગરવાળી માતની, મારી નાચની દેવી